ए छोकरी तारो जे माल होय એ મને સુપ્રત કરી દે અને મારું બળતું હૃદય શાંત થઈ જાય એમાં જ તારી ભલાઈ છે ભાઈ અમને જવા દો ભાઈ મારા ભાઈના લગ્ન કરીને હું પાછી ફરીશ ને ત્યારે આને કરતા પણ વધારે દર્દ આગીના દેતી જઈ ભાઈ પણ અત્યારે જવા દે ભાઈ જવા દે એ છોકરી બિરબલ એવો ભિખારી નથી કે તારી પાસે ભીખ માંગે હું તો વીર છું માલ આપીશ તો પણ લઈશ અને નહીં આપ તો પણ લેવાનો છે તો ભાઈ હું એક છત્રી આણી છું ભાઈ કટાર ખાઈને મારા પ્રાણ કાઢીશ પણ મારો માલ તો તને આજે નહીં લૂંટવા દઉં કે કાલે નહીં લૂંટવા દઉં ભાઈ એ છોકરી જ્યારે મારવાની અંદર મારા સિપાહીને મોકલા ને ત્યારે તારા ભાઈ રામલાએ ખંડડી દેવાની ના પાડી આ બિરબલ ખાનને ના પડાય આ દિલ્હીનો સીમાડો તારા રામલાનો છે શું કામ અહીંયા બોલ માલ આપી દે એમ જ તારી ભલાઈ છે છોકરી ભાઈ પાછો વયો જાય માં તારી ભલાઈ છે અને ભાઈ આજ વટે માર્ગો ઉપર આવો જુલમ ના કરાય ભાઈ જુલમ ના કરાય રે છોકરી દર દાગીને ઉતારી દેવા તારી પણ ભલાઈ છે ભાઈ પાછો વયો જાય માં તારી ભલાઈ છે નકર ભાઈ જ મારા ભાઈ ને ખબર પડી ને તો ભાઈ આનું પરિણામ સારું નહીં આવે ભાઈ પરિણામની પરવા આ દિલીપતિ સમ્રાટ કરતો નથી જેને લેવા સર્જાયો દિલીપતિ સમ્રાટ લઈને જંપવાનો છે માટે દર દાગીને ઉતારી દેવા તારી પણ ભલાઈ છે ભાઈ આજ કાતો તારો કાળ આવ્યો છે નકર કાતો તું ભાન ભૂલી ગયો છે ભાઈ વાત કરે છે એટલે મારો માર્ગ રોકીને ઊભો છું ભાઈ પણ હજી ભાઈ તું મને ઓળખતો નથી કે હું કોની બેન છું ભાઈ એટલે કહું છું ભાઈ પાછો વળી જા તો પછી આ દિલીના પાયા મેં કાંઈ રેતીમાં ચીણા નથી કોની કાકા કે મારા દિલી સામે ઊંચી આંખ કરી જોઈ શકે અને ઊંચી આંખ કરીને આંખની બોચું કાઢી લઉં દિલીપતિ સમ્રાટ છું ભાઈ તારી કોક બેન દીકરી હશે ભાઈ તો મને જીભની માનેલ બેન બનાવી જવા દે ને ભાઈ શું કામ મારો માર્ગ રોકીને ઊભો છે કોણ બેન કોણ ભાઈ આ દિલીપતિ સમ્રાટ ને સગા નથી સગામાં મારી સમસે સ્નેહીદારમાં મારા સાથીદાર બાકી લૂંટવાયો લૂંટી જવાનો દર દાગીને ઉતારી દેવા તારી ભલાઈ છે ભાઈ જો તારી જિંદગી બક્ષિસ માંગતો હોય ને ભાઈ તો મારા ભાઈ રામદેવના પગમાં જઈને પડી જા આખો તારો બહુ સુધરી જાય ભાઈ બહુ સુધરી જાય એ છોકરી તારા ભાઈ રામલાને કહી દે મારા બાદશાહ ખાનના પગમાં પડી જાય તારી જિંદગી તને બક્ષિસ કરી દઉં જા અને જઈને તારા ભાઈ રામલાને કહેજે જા કે એકવાર મારા દિલ્હીના દરબારમાં પગ મૂકે કદાચ તારો ભાઈ પગ મૂકે અને જેમ ચકલું ચૂથે ને એમ તારા રામલાને ચૂથી નાખું એ બાદશાહ ખાનની જમણી બુજાય છે બાકી તો લૂંટવું આવ્યો અને લૂંટી જવાનો છું ભાઈ તું તો એક દિલ્હીનો ચિઠ્ઠીનો ચાકર છે અને મારો ભાઈ તો પોકરણગઢમાં ઘેર ઘેર પીર થઈને પૂજાશ એને એટલો અભિમાન તો તું શું કામ કરે છે અરે કોણ તારો પીર અને કોણ તારો ભાઈ પીર હોય તો ફક્ત મુસલમાનમાં હોય પીર હોય તો મારો બાદશાહ ખાન છે મોઢું સંભાળીને વાત કરજે છોકરી આ વીર હોય એ નહીં જ છે ભાઈ આજ મારો ખોરો પાથરીને તને વિનંતી કરું છું ભાઈ કે મને જવા દે ભાઈ સુખમ મારો માર્ગ રોકીને ઊભો છે અને પાપી નરાધમો તમને ભાઈ કહેતાય મારી જીવ ઉભડતી નથી ભાઈ એટલે જ કહું છું ભાઈ મને જવા દો ને ભાઈ અરે છાટ સ્ત્રીની માફક ચૂડિયું પહેરી કઈ રાણી વાસમાં બેઠા નથી બેટા હશે તો લોકો ભેળી હતો આ સી ભેટવાને વાર છે છોકરી ભાઈ આજે શું કામ આવો જુલમ કરે છે ભાઈ અને ભાઈ જો કદાચ મારા ભાઈને ખબર પડી જાય ને ભાઈ
તો તમારા રાય રાય જેવા ટુકડા કરીને દિલ્હીના કાંગરે લટકાવી દે ભાઈ, દિલ્હીના કાંગરે લટકાવી દે. તો પછી હવે દિલ્હીનું પતન થઈ જાય તો બેટા બાકી લૂંટવાયો લૂંટી જવાનો. બોલાવી લે તારા ભાઈને આજે ની પીરાય જોઈ છે. રેવા દે ભાઈ, એમને જવા દ્યો. વીરા રામદેવ ભાઈ, આજ હરખ ભરી તારી બેની તારા લગ્નમાં આવતી હતી ભાઈ, તો દિલ્હીના લૂંટાળાએ કારો કેર વર્તાયો છે ભાઈ. ને જો આવતા હોય ને ભાઈ તો વેલા આવજો ભાઈ, કારણ કે વન બગડામાં તારી બેનને લૂંટારા રોકીને બેઠા છે ભાઈ. અને ભાઈ તારી બેનના દર દાગીને તો લૂંટી લીધા, તો એ લોકોની તિજોરી ના ભરાણી ને ભાઈ, તો તારી બેનના વસ્ત્ર પણ હેરી લીધા છે ભાઈ, વસ્ત્ર પણ હેરી લીધા છે. એ છોકરી, હવે તો મારવાની અંદર તુવરકોટ શાખના રાજપૂતને ત્યાં તરથી મતક જુદા કર્યું, એની મૂંઢમાના બંધાવું, અને જો પહેરું ને તો એમ માનજે કે બાદશાહ ખાનની જમણી ભૂજાય બિરબલ ખાન આવ્યો તો જા. પણ કાગળ લખું લીલે પાન જા, અરે રે કોઈ દેજો રામદેવીર ના, પણ વાંચી વીરાવેલો યાબ છે, હરે રે કરવા બેની બાની જોનેવા. એ છોકરી, યાદ કરે દિવસ તું હતી દ્રૌપદી અને હું હતો દુશાસન, ત્યારે ફરી સભાની અંદર તારા ચીર મેં હરણ કર્યા હતા, ત્યારે તારો કાર્યો આવી અને તારા ચીર ભૂલી ગયો હતો. આજ આ વનવગડાની અંદર તું છો છોકરી સગુણા અને હું છું બિરબલ. જોઉં છું તારો રામલો કેવો આવે છે. ભાઈ જો ફરી સભામાં મારો ભાઈ કાળિયો ઠાકર બનીને મારી વારે આવ્યો હોય ને, તો વન વગડામાં મારો ભાઈ રામદેવ બનીને જરૂર મારી વારે આવશે ભાઈ, જરૂર મારી વારે આવશે. ઓ છોકરી, હવે તો શીશાન રાજ બનવું છે, મત મસ્ત ગુજરાત તો રાજ બનવું છે. જગ્યા ઘણા મેદાન ચાલાકી કાય છે ને, હવે તો તારા ભાઈના મસ્તક સિવાય આ બાદશાહના જીવનમાં છે ને. બોલાવી લે તારા ભાઈના જેની પીરાય જોઈ છે. પણ ભાઈ મરે ભવ હા ભરે, હરે રે એની બેની મરે દેશ જા, પણ છે નાનપણમાં માવતર મરિયા, હરે રે એને ચારે દિશુના વાવા. બોલાવે છોડી તારા ભાઈને બોલાવ. મન લોટી વન વાગડે લોટી. પેલી વારું કરજે ભાઈ, આજ વન વગડામાં લૂંટારા લૂંટે છે ભાઈ. મન લોટી લૂંટારા એ લૂંટે. તનમાં હોય તાકાત, બાઉમાં હોય બળ, તો આવ તારી બેનની પાછળ. વારે આવો માડી જાયા ધીરાજ મારી કોટે, વારે આવો માડી જાયા ધીરાજ મારી કોટે. મન લોટે ભાઈના વાગડે લોટે. બોલાવ છોડી તારા ભાઈને બોલાવ. જરૂર તારો ભાઈ આવશે. 20 વર્ષના વેશ તલવારની તાને તાજા બનાવી. પણ સુતા હોય તો બાંધ
જાગજો અરે રે કરવા બેની બાની જોનેવા પણ વગડે લૂંટારા લૂટે અરે રે તારો ભાણે ધ્રુવે યા સુધા છોડી જો વિચારી દિલ્હીના દરબારમાં પગ મૂકવો તો આ જાગતો દરબાર દિલ્હી છે હરિયાળા વનમાં કોયલ કરતી તી કાવકા બોલા છોડી તારા ભાઈને બોલા આ જેની પીરા જોઈ છે હરિયાળા વનમાં કોયલ કરતી તી કાવકા સુકાન જોયને નિસાર્યા તોય કેવાય મારા બા તારી બેનને બચાવી લે સુકાન જોયને નિસાર્યા તોય કેવાય મારા બા છોડિયા જાગતો દિલ્હી દરબાર છે પૂરા હિન્દુસ્તાનનો સમ્રાટ છે વેલો યામ છે માડી જાયા બેનને આશા મોટી વેલો યામ છે માડી જાયા બેનને આશા મોટી મને રોટી મને લોટી લૂંટારાએ લૂટી બાકડ બચા લાખ એ લાખે બિચારા હોય છે આ સિંહણ બચ્યું એ 1000 છે વિસાવર્ષના વાણ લાવાયા નથ જોયા વીર નામો બોલાવ છોકરી તારા ભાઈને બોલાવ દરબાર ખા હવે તો હીરા ને જાવ તારો ને કાને વાવતા ફરકાવો આજ પીરાય જોડી છે 20 વર્ષના વાણ લાવાયા નથી જોયા વીર નામો રમલા રજળશે તારી રાણીઓ અને રજળશે તારા ગુરુઓ રજળશે તારું રાજ વયોજા એમાં જે તારી ભલાઈ છે આ દિલ્હીનો જાગતો સીમાડો છે વરફે હાલી વીરના વિવાએ અણધાર્યું આવ્યો દો વરફે હાલી વીરના વિવાએ અણધાર્યું આવ્યો દો કદાચ તારા બેનની જિંદગી જો તારે સહી સલામત જોતી હોય તો મારી ઘણી ભરપાઈ કરો વેલો યામ જે માડી જાયા બેનને આશા મોટી વેલો યામ જે માડી જાયા બેનને આશા મોટી મન લોટી વન વાગડે લૂટી મને ખબર નથી કે આ તારી બેનનો રથ છે કદાચ મને ખબર હોય તો મારા દિલ્હીના સુવર્ણમાં ઊભો હળગાવી નાખે એ બાદશાહ ખાનની જમણી બુજાય છે વીરા રામદેવ કા તો ભાઈ તમે નીંદરમાં પોટી ગયા હોય ભાઈ કા ભાઈ તો જોગીડાએ કામણ કરી દીધા હોય નકર ભાઈ તને આવવામાં આટલી વાર લાગી ના હોય ભાઈ અને ભાઈ મને લાગે છે ભાઈ કે મારો ભાઈ ચોપટની બાજીમાં ભાન ખોઈ બેઠો છે
એટલે ભાઈ તારી બેનનો અવાજ તને પોગી શકતો નથી ભાઈ. અને ભાઈ જો બેનનો પોકાર સાંભળતો હોય ને ભાઈ તો ચોપટની બાજી મૂકી ને પલ્લ ઘડી બેની બાની વારું કરજે ભાઈ, બેની બાની વારું કરજે. એ છોકરી, આ કઈ નથી કોઈ માય ગાંગડાનું રાજ, આ તો સિંહનો દરબાર છે. એ રમિલા, આવ પંજે પંજો મિલાવ, તને પણ ખબર પડે તો કે ભાઈલાના બેટા થયા છે. બિરબલ ખા રામલિયો કદાચ ગીરના સીમાડામાં પગ મૂક્યા અને તલવારની ઝાટ કે નો વેતરું તો પોણા હિન્દુસ્તાનનો સમ્રાટ નાય. આવો રામલા. मन रोकी बादशाहे वागड़े रोकी. લાગે છે બાદશાહ કૌન રામલાની જાંગમાંથી જોર ઉડ્યા ગયા છે. मन रोकी बादशाहे वागड़े रोकी. બોલાવ તારા ભાઈ આવે ને, બોલાવ તારા રામને બોલાવ. વિપાત રે વડાએ સગુણા વાટ વીરની જ્યોતિ. વિપાત રે વડાએ સગુણા વાટ વીરની જ્યોતિ. मन रोकी बादशाहे वागड़े रोकी. અરે ઓ બાદશાહ કા બિરબલ કાલ ખા હવારના હવા પર બી ચડે, કદાચ મારવાની અંદર તો ઘેર ઘેર કાંઈનું ન બદલ તો બાદશાહ ખાનની જમણી ભૂજાય ને. ઓય રામલા, હવે તો તારા હિન્દુના એક એક દેવળની માથે જો ગાયુના ગળા નો કાપું અને લેખ નથી જો એને લડાવું નહીં તો કોનો હિન્દુસ્તાનનો સમ્રાટ છે. ત્યાં ગઈ તારી ફિરાય આ બાદશાહને ફિરાય જોઈ છે. લાગે છે બાદશાહ ખાન હિન્દુની અંદર ભૂતળા બેહાડ્યા છે. મોકલે જઈ દેજો રામ દેના. લાગે છે એટલા જ નો પીર ક્યાંક ગામત્રે વજ્યો છે. આવો બેની કાગળ મોકલે જઈ દેજો રામ દેના. રામલા કાયર નથી કે ભાગી જાય. ગિરિના સીમાડામાં પગ મૂક અને જીવ તો જમીનમાં તરવી દો. વાંચી વીરાવેલો આવજે બેનને આશા મોટી. વાંચી વીરાવેલો આવજે બેનને આશા મોટી. मन रोकी बादशाहे वागड़े रोकी. અરે ઓ બાદશાહ કા બિરબલ ખા આવા એક રામલા હું, કદાચ હાથ રામલા આવે અને મારા પગની નીચે ન કચરું ને તો બાદશાહ ખાનની જમણી ભૂજાએ મટી જાવ. ઓય રામલા, કદાચ તુવર કુળનો દીવો જીવિત રાખવો હોય તો પાછો વયો જજે રામલા. અરે ઓ બાદશાહ કા બિરબલ ખા આ તો અજમલ ભગતરાનું છોકરું છે, આનાથી બેનુંની વારું ન થાય. બિરબલ ખાન એનાથી ભક્તિ કરા, તેની વારે નોચડા. કોણા હિન્દુસ્તાનનો સમ્રાટ છું રામલા. વીરા રામદે, મને લાગે છે કે મારો ભાઈ નટરાજની પેઢી મૂકીને વયો ગયો લાગે છે ભાઈ. અને ભાઈ મને લાગે છે કે કોક વાદી આવીને તને ટોપલામાં લઈને વયો ગયો લાગે છે. નકર ભાઈ તને હાલ કહેવાનો વધારે ના હોય. અને ભાઈ જો આવતો હોય ને ભાઈ તો વન વગડામાં વેલી વારું કરજે, કારણ કે લીલુડો ઘોડલો લઈને પલ્લ ઘડી પલાન માંડજો ભાઈ. જો નહીં આવને ભાઈ તો લૂંટારા તારી બેનનો જીવ લે ભાઈ. અને ભાઈ જો મારો જીવ જાય ને ભાઈ તો એની કારી ટીલી તને લાગી જાય ભાઈ, તને લાગી જાય. ઓય રામલા, હવે તો તુવર કુળના એક એક મસ્તક ઉતારી. વીર કુટ્યા મારિયા પાડીએ વીર ગોઝારો થયો વા.
વીર કુટ્યા મારી આખડીએ વીર ગોઝારું થયું વા એ રામલા ક્યાં ગઈ તારી પીરા લાગે છે હિન્દુમાં પીર નથી આ મલક માયા થાશે આવી ખબરો નહોતી આ મલક માયા થાશે આવી ખબરો નહોતી મન રોકી બાદશાહે વાગડે રોકી એ રમલા મારા બાદશાહ ખાનના પગમાં પડી જા તારી બેનનું જીવનદાન તને બક્ષિસ કરી દઉં જા રામલા લીધી છે પીરના હવે પૂરી પાડ દે હોય બાહુમાં બાર તો માલ લેવા પાછળ આવજે લાગે છે બાદશાહ ખાન નટરાજ ની અંદર કોક ભૂતડા બે હારી દીધા અરે હિન્દુમાં પીર નથી વીરા રામદે તને એમ હશે ભાઈ કે તારી બેની સગુણા તારી પાસે આબરૂની ભીખ માંગતી હોય ભાઈ પણ નહીં ભાઈ આ તો એક તને ચેતવણી આપું છું કે ભાઈ વેલી વારું કરજે ભાઈ વેલી વારું કરજે એ રમલા બીરબલ એવો કાયર નથી કે દિલ્હીનો સીમાડો મૂકીને ભાગી જાય આવ બાહુમાં હોય બોલ તો બીરબલ ખાન એકલો ઊભો છે આવ તારી બાહુમાં બળ હોય તો આવ તારી બેનની પાછળ બાંધાવ કાજે નોતા ખાધા નીતે ધરાઈને દા બાંધાવ કાજે નોતા ખાધા નીતે ધરાઈને દા અમારા સૂરજ દાદા ઓગશે રે એક સે દૂરી જાનના લો અમારા સૂરજ દાદા ઓગશે રે એટલે ઉભારો માડી જાયા વીરલા રે અંગ ઉપર નથી વસ્ત્ર